Good morning, doctors. So, last time આપણે યસ ઓર્ગન ફંક્શન ટેસ્ટની અંદર લીવર ફંક્શન ટેસ્ટ જોયો હતો અને એની અંદર પર્ટિક્યુલર બિલિરુબિન રિલેટેડ આપણે વાત કરી હતી. યસ, વોન ડેનબર્ગ રિએક્શન જોયું હતું. પોઝિટિવ અને ઇનડાયરેક્ટ પોઝિટિવ, ડાયરેક્ટ પોઝિટિવ, ઇનડાયરેક્ટ પોઝિટિવ કોને હતું એ જોયું હતું. અને હવે આવે છે bilirubin in urine. Yes, the conjugated bilirubin, being water soluble, is excreted in urine. This is in contrast to unconjugated bilirubin, which is not excreted. બરાબર, આપણે ઉપર પણ જોઈ ગયા કે અનકોન્જ્યુગેટેડ બિલિરુબિન એ વોટરની અંદર સોલ્યુબલ નથી, એટલા માટે એને સોલ્યુબલ કરવા માટે આપણે મિથેનોલ નાખતા હતા, ત્યારે એ પર્પલ કલર આપતું હતું. દેટ ઇઝ કોલ્ડ ધ ઇનડાયરેક્ટ પોઝિટિવ. સો અહીંયા આપણે એટલી વસ્તુ યાદ રાખવાની કે કોન્જ્યુગેટેડ જે બિલિરુબિન છે એ વોટર સોલ્યુબલ છે, અનકોન્જ્યુગેટેડ છે એ વોટર ઇનસોલ્યુબલ છે. ઓકે, સો જો યુરિનમાંથી પાસ થતું હોય તો એ કોન્જ્યુગેટેડ હોવું જોઈએ. So bilirubin in urine can be detected by the Faucet's test or Gemmelin's test. Okay, ચલો હવે આવે છે bromosulfonal test, that is BSP, bromosulfonal test. Okay, bromosulfonal is a dye used to assess the excretory function of liver. ઓકે, એક ટાઈપની ડાઈ છે કે જેના દ્વારા આપણે લીવરનું એક્સક્રિટરી ફંક્શન મેજર કરી શકીએ છીએ. પણ કઈ રીતે? સો ઇટ ઇઝ અ નોન ટોક્સિક કમ્પાઉન્ડ એન્ડ ઓલમોસ્ટ એક્સક્લુઝિવલી એક્સક્રિટેડ બાય ધ લીવર થ્રુ બાઇલ. ઓકે, તો બોડી માટે સહેજ પણ ટોક્સિક નથી અને એ ટોટલી લીવરમાંથી બહાર નીકળી શકે છે. બરાબર, એક્સક્રીટ થઈ શકે છે. So BSP, that is bromosulfonal is administered intravenously. Okay, 5 mg per body kilo weight. So 100 કિલોનો જો માણસ હશે તો એને 50 મિલીગ્રામ પર બોડી કિલો વેટ આપણે આપીશું. 5 મિલીગ્રામ 1 કિલોએ તો 500 મિલીગ્રામ આપીશું. બરાબર, 1 કિલોએ 5 મિલીગ્રામ તો 10 કિલોએ 100 કિલોએ 500 મિલીગ્રામ જેટલું આપવાનું થશે. સો યસ, બીપીએસ એ ડાઈ છે એ આઈવી ઇન્ટ્રાવિનસલી વેનની અંદર આપણે ઇજેક્ટ કરીશું એને. એન્ડ ઇટ્સ સીરમ કોન્સન્ટ્રેશન ઇઝ મેજર્ડ એટ 45 મિનિટ એન્ડ એટ 2 hours. ઓકે, 45 મિનિટે એનું સીરમની અંદર એનું કોન્સન્ટ્રેશન કેટલું છે એ માપવામાં આવે છે અને પછી 2 કલાક પછી એ કોન્સન્ટ્રેશન કેટલું છે એ માપવામાં આવે છે. In normal individual, less than 5% of the dye is retained at the end of 45 minutes. ઓકે, જે નોર્મલ માણસ હશે એની અંદર 5% કરતાં ઓછી ડાઈ જ બ્લડની અંદર બચેલી હશે, બાકીની બધી એક્સક્રીટ થઈ જશે, એવી રીતની વાત છે. In any impairment of liver function causes increased retention of the dye. This test is quite sensitive to assess the liver abnormalities with the peculiar reference to the excretory function. ચલો તમને છે ને થોડું ડ્રો કરીને બતાડું. બરાબર, હવે આપણે આઈવી વેન્સની અંદર ડાઈ ઇન્જેક્ટ કરીએ છીએ. બરાબર, આ ડાઈ ઇન્જેક્ટ કરી હવે એ ઓબ્વિયસલી સર્ક્યુલેશનમાં જશે એટલે લીવરમાં પણ જશે અને લીવર છે ને એને એક્સક્રીટ કરી દે છે. બરાબર, એને બહાર કાઢી દે છે સર્ક્યુલેશનની અંદરમાંથી. તો એક વખત આપણે સપોઝ હાથમાંથી કે કોઈ બી જગ્યાએ વેન્સમાંથી આપણે ડાઈ ઇન્જેક્ટ કરી પર્પલ કલરની, પછી ધીરે ધીરે આખા બોડીની અંદર તો એ સર્ક્યુલેટ થઈ જ જશે. કેટલી ડાઈ કરવાની છે? તો 5 મિલીગ્રામ પર બોડી કિલો વેટ. એટલે જો 100 કિલોનો કોઈ માણસ હશે તો એની અંદર આપણે 500 મિલીગ્રામ જેટલી ડાઈ ઇન્જેક્ટ કરવાની થશે. સો એ ડાઈ ઇન્જેક્ટ કરી લીવર એને ક્લેરિફાઈ કરી દેશે. હવે આપણે
45 મિનિટના અંતરે અને 2 કલાકના અંતરે આપણે બ્લડ સેમ્પલ લેવાનું છે અને એ બ્લડ સેમ્પલની અંદર આ ડાઈ કેટલા અમાઉન્ટની અંદર પ્રેઝન્ટ છે એ જોવાનું છે. તો જો નોર્મલ લીવર ફંક્શન હશે તો એ સપોઝ આ 500 છે તો ચલો ટકા વાઇઝ જો આપણે જોવા જઈએ ને તો એ 100 મિલીગ્રામ એઝ એક્ઝામ્પલ આપણે 100 મિલીગ્રામ જો ડાઈ અંદર નાખી છે તો એ ખાલી ને ખાલી જો નોર્મલ માણસ હશે ને તો 45 મિનિટના એન્ડમાં એ લાસ્ટલી 5%થી પણ ઓછું એટલે 5 મિલીગ્રામથી પણ ઓછી ડાઈ બ્લડની અંદર રહેવા દેશે, બરાબર. અને જો એટલે આ જ્યારે લીવર નોર્મલ વેમાં ફંક્શન કરતું હશે ત્યારની વાત છે. હવે ઇફ સપોઝ જો લીવર બગડેલું છે તો આ એનું એક્સક્રિટરી ફંક્શન પ્રોપર વેમાં થશે નહીં. તો 5%ની જગ્યાએ 10%, 15% કે વોટ એવર જે બી હશે એટલું રહેતું હશે. તો કેમ ના રહ્યું, કેમ વધારે રહ્યું આ? કારણ કે લીવર પોતાનું કામ સરખી રીતે કરી શક્યું નહીં, બરાબર. એણે આ ડાઈને એક્સક્રીટ કરી દેવાની હતી, જ્યારે એ કરી શક્યો નહીં. એટલા માટે 5%થી જો વધારે આ ફંક્શન આપણને જોવા મળે તો શું સજેસ્ટ કરે છે કે લીવર ફંક્શન બગડેલું છે. પણ આ પર્ટિક્યુલરલી કયું ફંક્શન બતાવે છે? તો અહીંયા શું વાત હતી, આને એક્સક્રીટ કરવાનું હતું, તો આ માત્ર ને માત્ર એક્સક્રિટરી ફંક્શન જ બતાડે છે આપણને, બરાબર. એક વખત ફરી વાર જોઈએ છે. પહેલાં ડાઈનું નામ શું છે? તો એને BSP ટેસ્ટ કહે છે, દેટ ઇઝ બ્રોમો સલ્ફ થેલાઇન ટેસ્ટ. Okay, so bromosulphthalene is a dye used to assess the excretory function of liver. It is a non-toxic compound and almost exclusively excreted by the liver. BSP is administered intravenously, that is 5 mg per body kiloweight, and its serum concentration is measured at 45 minutes and at 2 hours. In normal individual, less than 5% of dye is retained at the end of 45 minutes. એટલે કે 45 મિનિટના ઇન્ટરવલે 45 મિનિટ પછી જ્યારે આપણે વાંચીએ છીએ કે બ્લડની અંદર એટલે સિરમની અંદર જ્યારે એ ડાયનું કોન્સન્ટ્રેશન જોઈએ છે તો એ લીવર એને પ્રોપર વેમાં ફિલ્ટર આઉટ કરી ચૂકેલી હોય છે. અને એ કેટલું હોવું જોઈએ? તો 5% કરતાં, જેટલી બી ડાઈ ઇન્જેક્ટ કરી હોય એના કરતાં એના ટોટલ પર્સન્ટેજના 5% કરતાં ઓછી ડાઈ અવેલેબલ હોવી જોઈએ. અને જો વધારે હશે, 5 અથવા 5 કરતાં વધારે હશે તો એ લીવરનું એક્સક્રિટરી ફંક્શન ઇમ્પેર્ડ થયું છે એવું બતાવે છે. જો any impairment in liver function causes an increased retention of the dye. retention એટલે ત્યાં રહેવું, બરાબર. એટલે વધારે પ્રમાણમાં ડાઈ ત્યાં રહેશે. This test is quite sensitive to assess the liver abnormalities with peculiar reference to excretory function, બરાબર. મેઇનલી આપણને એ એક્સક્રિટરી ફંક્શન એનું કેવું છે એ જ બતાડે છે. ઓકે, સો આ ડાઈ રિલેટેડ વાત થઈ. સો આને આપણે કીધું BSP ટેસ્ટ, અને BSP સ્ટેન્ડ ફોર બ્રોમોસલ્ફથેલિન બ્રોમોસલ્ફથેલિન ટેસ્ટ. ઓકે, એના પછી આવે છે સીરમ એન્ઝાઇમ ડિરાઇવ્ડ ફ્રોમ લીવર. ઓકે, હવે એ આપણે લીવર કયા કયા એન્ઝાઇમ પ્રોડ્યુસ કરે છે ને એનું પ્રમાણ સીરમની અંદર કેટલું છે એ ટેસ્ટ કરવાનું હશે. ઓકે, સો liver cells contain several enzymes which may be released into the circulation in liver damage. So liver cell contains several enzyme, એવા એન્ઝાઇમ ધરાવે છે કે જે જ્યારે લીવર ડેમેજ થાય છે ને ત્યારે આપણને એ સર્ક્યુલેશનની અંદર ફરતા જોવા મળે છે. Measurement of a selected enzyme in serum is often used to assess the liver function. ઓકે, તો મેજરમેન્ટ ઓફ સિલેક્ટેડ એન્ઝાઇમ, પર્ટિક્યુલર આપણે જે પણ એન્ઝાઇમ સિલેક્ટ કર્યો એનું સીરમ લેવલ કેટલું છે એ લીવર ફંક્શન ટેસ્ટ એના ઉપરથી જાણવા મળે છે. It must, however, be noted that there is no single enzyme that is absolutely specific to liver alone. એવું કોઈ પણ એવું એન્ઝાઇમ નથી કે જે માત્ર ને માત્ર લીવર સાથે જ સંગતતા ધરાવતો હોય. Despite this fact, serum enzyme provides a valuable information for liver function test. હવે આવું હોવા છતાં પણ
મોટાભાગનું પ્રોડક્શન લીવર દ્વારા થતું હોય છે, તો એના લીધે એ એન્ઝાઇમ વધારે છે કે ઓછા છે એના દ્વારા આપણને લીવર ફંક્શન કેવું કરી રહ્યું છે એનું બહુ જ ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન મળી રહે છે. સમ ઓફ ધીસ એન્ઝાઇમ્સ આર ડિસ્કસ હિયર અંડર. યસ, તો પહેલો આવે છે ટ્રાન્સએમિનેઝ ઓર એમિનો ટ્રાન્સફરેઝિસ. યસ, the activities of two enzymes, namely serum glutamate pyruvate transaminase એટલે કે SGPT, recently called આપણે વાત કરી હતી ALT, બરાબર, એલેનાઇન ટ્રાન્સેમિનેઝ. આ તો એક વસ્તુ ધ્યાન રાખવાનું, જો લીવરનો ટેસ્ટ કરવાનો હોય એટલે ડૉક્ટર ઊંધું ખાલીને SGPT ને SGOT તો કરાવતા જ હોય છે, બરાબર. એમાં અત્યારે જો નવું નામ આવી ગયું છે તો ALT હોય ને AST હોય, પણ નવું નામ કોઈ જ વાપરતું નથી, બહુ રેરલી જ વાપરવા છે. પણ આ તો વાત એટલા માટે કે કદાચ કોઈ નવું નેમ યુઝ કરે ને તમે બાઘા ના મારો કે ભાઈ એટલે શું થયું, બરાબર. તો SGPT સ્ટેન્ડ ફોર ALT, દેટ ઇઝ એલેનાઇન ટ્રાન્સેમિનેઝ, અને SGOT સ્ટેન્ડ ફોર AST, દેટ ઇઝ એસ્પાર્ટેટ ટ્રાન્સેમિનેઝ. ના રહ્યું નીચે. Okay. Yes, so the activities of two enzymes, namely serum glutamate pyruvate transaminase and serum glutamate oxalate transaminase, like SGOT, are widely used to assess the liver function. ALT is cytoplasmic enzyme while AST is found in both cytoplasm and mitochondria. બરાબર. સાઇટોપ્લાઝમ એટલે આગળ એવું વધારાનું ભણી લીધું ને, આઈ મીન્સ એડવાન્સ જેમ જેમ જતા જઈએ એમ આપણું બેઝિક ભૂલી નહીં જવાનું. સાઇટોપ્લાઝમ સેલની અંદરના ફ્લુઇડ સાઇટોપ્લાઝમ, અને માઇટોકોન્ડ્રિયા આપણું પાવર હાઉસ, બરાબર. તો આપણે ઉપર પણ વાત થઈ કે ભાઈ સેમ એન્ઝાઇમ અલગ અલગ જગ્યાએ ઓરેલ્સ ડિફરન્ટ એન્ઝાઇમ એક જ સેલના અલગ અલગ પાર્ટની અંદર પણ જોવા મળે છે. પેલું કમ્પાર્ટમેન્ટ રિલેટેડ વાત થઈ હતી આપણે, બરાબર, ઉપર. ઓકે, સો શું કહે છે કે ALT, કે જેને આપણે કહીશું SGPT, એ સાઇટોપ્લાઝમિક એન્ઝાઇમ છે, અને AST કે જેને કહેવાય છે SGOT, કે જે સાઇટોપ્લાઝમ અને માઇટોકોન્ડ્રિયા બંનેની અંદર જોવા મળે છે. The activity of this enzyme is low in the normal serum. જો જે નોર્મલ ઇન્ડિવિજ્યુઅલ હોય એની અંદર આપણને આની એક્ટિવિટી ઓછી જોવા મળે છે, એટલે કે સીરમ SGOT અને SGPT કમ્પેરેટિવલી લો હોય, ઓછા હોય. તો ALT એટલે કે SGPT કેટલું હોય છે, તો 5 to 40 ઇન્ટરનેશનલ યુનિટ પર લીટર, અને AST એટલે કે SGOT સોરી એ કેટલા હોય છે, તો 5 to 45 ઇન્ટરનેશનલ યુનિટ પર લીટર. So serum ALT and AST are increased in liver damage. જ્યારે liver damage થયેલો હોય, રિગાર્ડલેસ ઓફ કયું રીઝન છે, એક્ઝોજીનસ છે કે એન્ડોજીનસ છે, એનાથી મતલબ નથી, પણ જ્યારે પણ લીવર ડેમેજ થયેલો હોય તો આપણને SGOT અને SGPTમાં ઇન્ક્રીઝ જોવા મળે છે. So serum ALT and AST are increased in liver damage. However, alanine transaminase is more sensitive and reliable for the assessment of LFT. એલેનાઇન ટ્રાન્સેમિનેઝ વધારે સેન્સિટિવ છે LFT ફંક્શન જોવા માટે, લીવર ફંક્શન ટેસ્ટ જોવા માટે. ઓકે, સો એસ્ટિમેશન ઓફ અ સીરમ ટ્રાન્સેમિનેઝ કેન નોટ આઈડેન્ટિફાઈ ધ કોઝ ઓફ હિપેટિક ડેમેજ. આપણને ખાલી એટલી ખબર પડે કે હા ભાઈ લીવરમાં ડેમેજ છે, પણ એ ડેમેજ થવા પાછળનું કારણ શું છે એ ખબર નથી પડતી, બરાબર. ફર્ધર દે ડુ નોટ હેવ અ મચ પ્રોગ્નોસ્ટિક વેલ્યુ. યસ, પ્રોગ્નોસિસ એનો કેવો હશે એ પણ આપણને એના દ્વારા જોવા મળતું નથી. ઓકે, સો અહીંયા આગળ આપણને શું પૂરું થાય છે, ટ્રાન્સએમિનેઝ ઓર એમિનો ટ્રાન્સફરેઝ પૂરા થાય છે, કે જેની અંદર આપણને મેઇનલી શું આવે છે, SGPT અને SGOT આવે છે. નોર્મલ વેલ્યુ યાદ રાખજો, કારણ કે રૂટીન લાઈફની અંદર આ રિપોર્ટ તમે બહુ જ કોમનલી જોશો. SGPT ને SGOT, જેવો જોન્ડિસ કે એવું કંઈ થયું હશે દરેકને લીવર ફંક્શન ટેસ્ટ ને એની અંદર પણ બિલીરુબિન, ટોટલ બિલીરુબિન, અનકોન્જ્યુગેટેડ, કોન્જ્યુગેટેડ બિલીરુબિન અને SGPT SGOT તો કમ્પલસરી કરાયેલા હશે જ. ઓકે, સો એ વસ્તુ ખાસ તમારા પોતાના માટે યાદ રાખજો, સમજજો. યસ, તો એના પછી આવે છે આલ્કલાઇન phosphatase. Yes, so alkaline phosphatase, that is ALP, is mainly derived from bone and liver.
ધ સેલ એમાં પણ કહ્યું ધ સેલ લાઇનિંગ ધ બાઇલ કેનાલિક્યુલાઈ. ઓકે, એટલે બોન્સમાં અને લીવરની અંદરથી આ આપણને આલ્કલાઇન ફોસ્ફેટેઝ મળતો હોય છે, દેટ ઇઝ ALP. રેઝ ઇન ધ સીરમ ALP કે જેનું નોર્મલ કેટલું હતું તો 3 to 13 Ka unit per DL, usually associated with elevated serum bilirubin, is indicator of biliary obstruction એટલે કે ઓબ્સ્ટ્રક્ટિવ અથવા તો પોસ્ટ હિપેટિક જોન્ડિસ. પોસ્ટ હિપેટિક એટલે લીવર પછીની જે સર્ક્યુલેશન છે, લીવર, એક મિનિટ, અહીંયા સર્ક્યુલેશન જાય છે, અંદરનું પ્રોસેસ થાય છે લીવર એને, અને બહાર આવતી પાઇપ છે, બરાબર. અહીંયાને આ ભાગને પ્રી હિપેટિક કહેવાય, અહીંયા હિપેટિક, અને આ પોસ્ટ હિપેટિક, બરાબર. સો પ્રોબ્લેમ ક્યાં આગળ છે એ આપણને આ રિપોર્ટ્સ પરથી ખબર પડે કે પ્રોબ્લેમ પોસ્ટ હિપેટિકમાં છે, હિપેટિકમાં છે કે પ્રી હિપેટિકમાં છે, બરાબર. એ વસ્તુઓ ડિટરમાઇન કરવાની આવતી હોય છે. સો અહીંયા આગળ આપણને શું કીધું છે કે યસ, આ રહ્યું, રેઝ ઇન અ સીરમ ALP એટલે જ્યારે ALP વધેલો છે તો એ શું બતાવે છે, યુઝ્યુઅલી એસોસિએટેડ વિથ ધ એલિવેટેડ સીરમ બિલિરુબિન. તો એની અંદર સીરમ બિલિરુબિન ઇન્ક્રીઝ જોવા મળે છે, કે જે શું બતાવે છે, ઇઝ એન ઇન્ડિકેટર ઓફ બિલિયરી ઓબ્સ્ટ્રક્શન. એમાં પણ પર્ટિક્યુલરલી કહ્યું કે પોસ્ટ હિપેટિક જોન્ડિસ જોવા મળતો હોય છે. ઓકે, એટલે પાછળનું આપણે પોસ્ટ હિપેટિક એટલે અહીંયા જે બતાવ્યું એ પ્રમાણે, બરાબર. અહીંયા આગળ યસ, ઓબ્સ્ટ્રક્ટિવ ઓર પોસ્ટ હિપેટિક. હવે પોસ્ટ હિપેટિક હોય કે ઓબ્સ્ટ્રક્ટિવ હોય, એમાં કઈ રીતે આ લોકોએ સેમ ગણ્યું છે? સેમ ઇન ધ સેન્સ કમ્પેરેટિવલી, કે ભાઈ જો અહીંયા આગળ કોઈક વસ્તુનું ઓબ્સ્ટ્રક્શન હોય, અહીંયા આગળ સ્ટોન આવી ગયો હોય કે વોટ એવર જે બી હોય, જે આપણે પેલું ગોલ બ્લેડરનું કોમન બાઇલ ડક્ટ જે છે એની અંદર જો આવી રીતે સ્ટોન આવી ગયો હોય તો પણ આ સિચ્યુએશન સર્જાતી હોય છે, એટલા માટે પોસ્ટ હિપેટિકની વાત કરે છે. ઓકે, સો કેન યુ યસ again અહીંયાથી, a raise in the serum ALP usually associated with elevated serum bilirubin is an indicator of biliary obstruction, that is obstructive or post-hepatic jaundice. ALP is also elevated in the cirrhosis of liver and hepatic tumor. ઓકે, જોન્ડિસ સિવાય અથવા તો ઓબ્સ્ટ્રક્શન સિવાય એ સિરોસિસ ઓફ લીવર અને હિપેટિક ટ્યુમર્સની અંદર પણ આપણને ઇન્ક્રીઝ થયેલો જોવા મળે છે. ALPની વાત છે. liver is not the sole source of alkaline phosphatase, જે આપણે પહેલાં પણ વાત કરી કે જેટલા એન્ઝાઇમ આપણે મેજર કરીએ છીએ એ બધા જ એન્ઝાઇમ એવા નથી કે માત્ર ને માત્ર લીવર જ બનાવે છે, બીજી બધી જગ્યાએથી પણ મળતા હોય છે, પણ મોસ્ટલી આપણને લીવરમાંથી મળતા હોય છે. જેમ કે અત્યારે ALPની વાત કરી તો આપણે મેઇનલી ના કીધું કે બોન અને લીવર બંનેમાંથી મળે છે, સેજ વાત અહીંયા કરે છે કે લીવર ઇઝ નોટ ધ સોલ સોર્સ ઓફ આલ્કલાઇન ફોસ્ફેટેઝ, ધેરફોર ઇટ્સ measurement has to be carefully viewed along with other, બીજા જોડે પણ આ વસ્તુ મેચ કરીને જોવાની હોય છે, બરાબર. બિફોર અરાઇવિંગ એટ ધ કન્ક્લુઝન, આપણે એમ સે સપોઝ ALP વધારે આવ્યું એટલે ડાયરેક્ટ એમ નહીં કહી દેવાનું એકલો ALP રિપોર્ટ કરાવીને કે ભાઈ આનું તો લીવર બગડેલું છે. પોસિબલ છે બોન્સમાં પણ કંઈ પ્રોબ્લેમ હોઈ શકે, અને આને કન્ફર્મેશન કરવા માટે લીવર ફંક્શન ટેસ્ટના એની જોડે એસોસિએટેડ રહેલા બીજા ટેસ્ટ પણ કરાવવાના રહેતા હોય છે. Okay, so yes, the liver and the bone isoenzymes of ALP can be separated by the electrophoresis. ઇલેક્ટ્રોફોરેસિસની પ્રક્રિયા કઈ અને કેવી રીતે થતી હોય છે આપણે આની આગળ જોઈ ગયા છે. ઓકે, સો મેઇન બે વસ્તુ આની અંદર કવર થઈ, SGOT, SGPT, જે આપણે જોતા હોય છે. SGPT ને ALT કહેતા હોય છે, દેટ ઇઝ આલ્કલાઇન ટ્રાન્સએમિનેઝ. SGOT સ્ટેન્ડ ફોર સીરમ ગ્લુટામેટ ઓક્ઝલેટ ટ્રાન્સએમિનેઝ. ચલો એ મોટું યાદ ના રહે તો કંઈ નહીં, પણ SGOTને AST કહેતા હોય છે એટલું તો યાદ રાખવું જ પડશે, ને SGPTને ALT કહેતા હોય છે એ પણ યાદ રાખવું પડશે. ઓકે, ALT સ્ટેન્ડ ફોર આલ્કલાઇન ટ્રાન્સએમિનેઝ અને AST સ્ટેન્ડ ફોર એસ્પાર્ટેટ ટ્રાન્સએમિનેઝ. ઓકે, એની નોર્મલ વેલ્યુ પણ યાદ રાખવાની. બંનેની છે ને નોર્મલ વેલ્યુ યાદ ના રહે ને તો એક વસ્તુ આટલું કોમન યાદ રાખવાનું કે મોસ્ટલી છે ને એટલે
SGPT ને SGOT બંને 5 થી 40 મગજમાં યાદ રાખી દેવાની, બરાબર. આ જનરલ માટેની વાત છે. 5 આગું પાછું હોય ને તો હજી તો પણ ચાલી જાય, યાદ ના રહેતો. પણ AST છે ને એ 5 થી 45 સુધી છે, જ્યારે ALT છે એ 5 થી લઈને 40 સુધી છે. એટલે તમે કોમન આંકડો પકડી લેવાનો, ભાઈ 5 થી 40 બંનેની કોમન છે. એક્ઝામમાં લખવા માટે નહીં, બરાબર. આ પ્રેક્ટિકલ લાઈફની અંદરની વાત છે, બરાબર. જો 2-3 બહુ બધી વસ્તુ કન્ફ્યુઝન થઈ જતી હોય રોલ્સ, હવે તો હું આમાં કેવી વસ્તુ છે જે તમને ના પાડું અથવા તો એમ કહીશ ને કે જો ALT ને ASTનું યાદ નહીં રાખવાનું, તો બંનેની 5 ને 5થી 40 સુધીની જ છે, તો એટલે અત્યારે તમારું મગજ એ જ વસ્તુ યાદ રાખશે. અને હવે નહીં કહીશ તો પણ એ વસ્તુ મગજમાં ઘૂસી જશે કે ના, ALT 5 થી 40 અને AST 5 થી 45, પણ વોટ એવર યાદ રહે તો સૌથી સારું. નથી રહેતું તો આપણે એટલું યાદ રાખવાનું 5 થી 40 સુધીની નોર્મલ વેલ્યુ છે. અને એ જ પ્રમાણે ALPની જોવા જઈએ તો 3 થી 13 સુધીની નોર્મલ વેલ્યુ હોય છે. 3 થી 13 KA યુનિટ પર DL. ઉભારો, આપણે છે ને કોમનલી KA યુઝ નથી થતો. ઉભારો એક મિનિટ. આલ્કલાઇન ફોસ્ફેટેઝ એની નોર્મલ વેલ્યુ, આલ્કલાઇન ફોસ્ફેટેઝ નોર્મલ વેલ્યુ, યસ, ILમાં ઇન્ટરનેશનલ યુનિટમાં યુઝ થતું હોય છે. તો 44થી લઈને 147 જેટલી હોઈ શકે, ઓરલ્સ 0.73 to 2.45 માઇક્રોકેટાલ પર લિટર, બરાબર. પણ ઇન્ટરનેશનલ યુનિટ મોસ્ટલી યુઝ થતું રહેતું હોય છે. સો 44થી લઈને 147 સુધી યાદ રાખવાની વાત છે. ઓરલ્સ 3 to 13 KA યુનિટ પર DL, બરાબર. સો આલ્કલાઇન ફોસ્ફેટ અહીંયા આગળ આ કમ્પ્લીટ થાય છે. હવે આવે છે ગામા ગ્લુટામાઇલ ટ્રાન્સપેપ્ટિડેઝ. ઓકે, સો ગામા ગ્લુટામાઇલ ટ્રાન્સપેપ્ટિડેઝમાં શું કહે છે, તો ધીસ ઇઝ અ માઇક્રોઝોમલ એન્ઝાઇમ વાઇડલી ડિસ્ટ્રીબ્યુટેડ ઇન ધ બોડી ટિશ્યુ ઇન્ક્લુડિંગ લીવર. એટલે બીજા બધા ટિશ્યુમાં તો છે, જોડે જોડે લીવરમાં પણ છે. મેઝરમેન્ટ ઓફ ગામા ગ્લુટામાઇલ ટ્રાન્સપેપ્ટિડેઝ, ધેટ ઇઝ GGT, actively provides a sensitive index to assess liver abnormalities. ઓકે, એટલે આમાં કંઈ સમજાવવા જેવું નથી કે ભાઈ GGT, દેટ ઇઝ ગામા ગ્લુટામાઇલ ટ્રાન્સપેપ્ટિડેઝને એની ઉપરથી આપણને લીવરની એબનોર્માલિટીઝ જે છે એ જાણવા મળે છે. બધા ટેસ્ટ એટલા માટે તો કરીએ છીએ. The activity of this enzyme almost parallel that of transaminase in hepatic damage. ઓકે, ટ્રાન્સએમિનેઝની જે એક્ટિવિટી હોય છે એને જોડે જોડે કમ્પેરેટિવલી આ ગામા ગ્લુટામાઇલ ટ્રાન્સપેપ્ટિડેઝની એક્ટિવિટી પણ ચાલતી હોય છે. ધ એક્ટિવિટી ઓફ ધીસ એન્ઝાઇમ ઓલમોસ્ટ પેરેલલ દેટ ઓફ ટ્રાન્સએમિનેઝ ઇન હિપેટિક ડેમેજ. ધ સીરમ ગામા ગ્લુટામાઇલ ટ્રાન્સપેપ્ટિડેઝ transaminase transpeptidase is highly elevated in biliary obstruction and alcoholism. એનું નોર્મલ વેલ્યુ છે 5 to 40 ઇન્ટરનેશનલ યુનિટ પર લિટર. ઓકે, GGT, that is gamma glutamyl transpeptidase, gamma glutamyl transpeptidase, ગામા નો G, ગ્લુટામાઇલનો G અને ટ્રાન્સપેપ્ટિડેઝનો T. તો એ ક્યારે વધારે જોવા મળે છે કે જ્યારે બિલિયરી ઓબ્સ્ટ્રક્શન હોય અથવા તો આલ્કોહોલિઝમ હોય એવા ટાઈમની અંદર. પણ નોર્મલ વેલ્યુ એની કેટલી હતી, તો 5થી લઈને 40 ઇન્ટરનેશનલ યુનિટ પર લિટર. યસ, તો સીરમ GGT is highly elevated in biliary obstruction and alcoholism. Further, several drug, example phenytoin, induce and increases the enzyme in circulation. જો આ ડ્રગ લેવામાં આવી હોય તો પણ એ GGTનું પ્રોડક્શન ઇન્ક્રીઝ થઈ શકે છે. ઓકે, સો GGT એટલે કે ગામા ગ્લુટામાઇલ ઓકે, તો બિલિયરી ઓબ્સ્ટ્રક્શન અને આલ્કોહોલિઝમની અંદર આપણને એ વસ્તુ જોવા મળતી હોય છે. શું જોવા મળતી હોય છે? ઇન્ક્રીઝ જોવા મળતું હોય છે. કેટલા કરતાં ઇન્ક્રીઝ? તો 5થી 40 ઇન્ટરનેશનલ યુનિટ પર લિટર કરતાં ઇન્ક્રીઝ.
ઓકે, હવે આવે છે 5 nucleotides. Okay, so the serum activity of 5 nucleotides, that is normal કેટલું હોય છે 2 થી લઈને 15 ઇન્ટરનેશનલ યુનિટ જેટલું પર લિટર. એક મિનિટ, એ ન્યુક્લિયોટાઇડ જે હોય યુનિટની અંદર મેજર થતા હોય છે, તો દેટ ઇઝ વાય ઇન્ટરનેશનલ યુનિટ નથી, અહીંયા યુનિટ પર લિટર છે, એટલે 2 થી લઈને 15 યુનિટ પર લિટર જેટલું જોવા મળતું હોય છે. યસ, તો ધ સીરમ એક્ટિવિટી ઓફ 5 ન્યુક્લિયોટિડેઝ કે જે નોર્મલ હોય છે 2 to 15 યુનિટ પર લિટર ઇઝ એલિવેટેડ ઇન હિપેટોબિલિયરી ડિઝીઝ, એટલે હિપેટિક અને બિલિયરી સિસ્ટમ બંનેની અંદર પ્રોબ્લેમ થયો છે. હિપેટોબિલિયરી ડિઝીઝ એન્ડ ધીસ પેરેલલ્સ ALP, એટલે જ્યારે આ ઇન્ક્રીઝ થતું હોય ત્યારે જોડે જોડે ELP પણ ઇન્ક્રીઝ થયેલું જોવા મળતું હોય છે. The advantage with 5 nucleotides is that it is not altered in the bone disease as in the case with the ALP. જેમ આપણને ALP છે ને, જો બોનનો કોઈ ડિઝીઝ હશે તો પણ આપણને ALP ઇન્ક્રીઝ થયેલું જોવા મળશે, બટ 5 ન્યુક્લિયોટિડેઝ ઇન્ક્રીઝ જોવા મળશે નહીં. સો સપોઝ તમારે એ વસ્તુ કન્ફર્મ કરવી છે કે આ ડિઝીઝ લીવરનો જ છે, તો તમે ALP કરાવ્યું, તો ALP ઇન્ક્રીઝ આવ્યું તો તમને એ વખતે કન્ફ્યુઝન થશે કે સપોઝ આ તો બોનનો કોઈ ડિઝીઝ હશે તો પણ આપણને ALP વધારે જોવા મળી શકે છે. તો તમે એની જોડે જોડે બીજો કયો ટેસ્ટ ઓર્ડર કર્યો હતો, તો 5 ન્યુક્લિયોટિડેઝ પણ ઓર્ડર કર્યો હતો. સો જો 5 ન્યુક્લિયોટિડેઝ એ પણ ઇન્ક્રીઝ જોવા મળશે ALPની સાથે સાથે, તો તમે એક વસ્તુ કન્ફર્મ કરી શકશો કે બોન્સનો ડિઝીઝ નથી. કેમ? કારણ કે 5 ન્યુક્લિયોટિડેઝ બોન ડિઝીઝની અંદર ઇન્ક્રીઝ થતો નથી. ઓકે, ફરી એક વખત, ધ સીરમ એક્ટિવિટી ઓફ 5 ન્યુક્લિયોટિડેઝ is elevated in hepatobiliary disease and this parallels ALP. The advantage with the 5 nucleotides is that it is not altered in bone disease as is the case with the ALP. Okay. Yes. હવે એના પછી બીજા એન્ઝાઇમ્સ આવે છે. અધર એન્ઝાઇમ્સની અંદર આપણે જોવા જઈએ તો serum isocitrate dehydrogenase and isoenzyme of lactate dehydrogenase, જે આપણે વાત કરી હતી ને 1 થી 5 ટાઈપના લેક્ટો ડિહાઇડ્રોજિનેઝ હતા, એની અંદર LDH4 અને LDH5 આર ઓલ્સો યુઝફુલ ઇન ધ લિવર ફંક્શન ટેસ્ટ. ઓકે, આઇસોએન્ઝાઇમ્સ અને બીજા LDH એન્ઝાઇમ્સ, આઇસોસાઇટ્રેટ ડિહાઇડ્રોજિનેઝ અને લેક્ટેટ ડિહાઇડ્રોજિનેઝની વાત છે. ઓકે, એના પછી આપણને આગળ આવે છે enzyme combinations. Very often a combination of serum enzyme estimation is useful for better understanding of liver function. એટલે વાત એવી છે કે પહેલાં આપણે કોઈક એક એન્ઝાઇમ જોતા હતા, તો એની જગ્યાએ હવે 2 એન્ઝાઇમનું કોમ્બિનેશન અથવા તો બંનેનો રેશિયો કેટલો છે, એકની કમ્પેરમાં બીજું કેટલું છે, આપણે પેલું કહેતા ને 3:1:2 અને 2:3 એ રીતની વાત છે. સો ઘણી વખત આવી રીતે કોમ્બિનેશનમાં પણ એનું અસેસમેન્ટ જરૂરી છે. અગેન, very often a combination of serum enzyme estimation instead of a single one is used for the better understanding of liver functions. For instance, a large increase in transaminase, particularly ALT, relative to small increase in alkaline phosphate indicates hepatocellular damage. ઓકે, સો શું કહે છે કે આ બંનેનું આપણે કમ્પેરિઝન કરવાની વાત છે કે ભાઈ એક વધ્યો છે ને જોડે જોડે બીજો ઘટ્યો છે. સો ફોર ઇન્સ્ટન્સ અ લાર્જ ઇન્ક્રીઝ ઇન ટ્રાન્સએમિનેઝ, એમાં પણ પર્ટિક્યુલરલી કયો ટ્રાન્સએમિનેઝ, તો ELTની વાત છે, બરાબર, SGPTની વાત છે. રિલેટિવ ટુ સ્મોલ ઇન્ક્રીઝ ઇન આલ્કલાઇન ફોસ્ફેટેઝ એટલે કે ELP. તો ટ્રાન્સએમિનેઝ વધ્યા છે પણ આલ્કલાઇન ફોસ્ફેટ વધ્યા નથી, બરાબર, એની અંદર સ્મોલ ઇન્ક્રીઝ છે. તો એ આપણને શું સજેસ્ટ કરે છે, તો ઇટ્સ ઇન્ડિકેટ ધ હિપેટોસેલ્યુલર ડેમેજ. અગેન કહું છું, ટ્રાન્સએમિનેઝની અંદર આવતા હતા 2 SGPT અને SGOT.
અને બીજું આલ્કલાઇન ફોસ્ફેટેઝ કે કયું હતું તો ALP, બરાબર. તો હવે બંનેના કમ્પેર કરવાની વાત છે. એવું નથી જોતા કે ભાઈ SGPT વધારે આવી ગયું ને બસ લીવર ડેમેજ જ છે, કે ભાઈ SGOT અને SGPT બંને વધારે આવ્યું ને હવે લીવર ડેમેજ જ છે. પણ ક્યાં આગળ શું ડેમેજ છે હજી જો થોડું વધારે ક્લેરિફિકેશન કરવું હોય, ડિટેલમાં જવું હોય, તો જ્યારે આપણે બે એન્ઝાઇમની કમ્પેર કરીએ છીએ તો આપણને વધારે ડિટેલમાં એ વસ્તુ જાણવા મળે છે. તો શું કહે છે કે યસ, a large increase in transaminase કે જેની અંદર particularly ALT, that is SGPT, relative to small increase in the alkaline phosphatase indicate the hepatocellular damage. On the other hand, a small increase in the transaminase and the large increase in alkaline phosphatase shows biliary obstruction. હવે જો ટ્રાન્સએમિનેઝ એટલે કે SGPT ને SGOT એટલે ઇન્ક્રીઝ નથી, બટ આલ્કલાઇન ફોસ્ફેટેઝ ઇન્ક્રીઝ છે. કમ્પેરિઝનની વાત છે, એટલા ઇન્ક્રીઝ નથી એવું કહું છું ને, ત્યારે નોર્મલ વેલ્યુ કરતાં તો થોડા વધારે છે જ, પણ આલ્કલાઇન ફોસ્ફેટેઝ એની સાપેક્ષમાં નોર્મલ વેલ્યુ કરતાં ઘણું જ વધારે છે. તો એ આપણને શું સજેસ્ટ કરે છે તો ઇટ કુડ બી બિલિયરી ઓબ્સ્ટ્રક્શન પણ હોઈ શકે, જેના લીધે આવું થયેલું જોવા મળે છે. ઓકે, સો અત્યાર સુધી આપણે એન્ઝાઇમ્સ જેટલા જોયા એની અંદર કયા આવ્યા, વેઇટ ચલો, માર્કર્સ ઓફ લીવર ફંક્શન ટેસ્ટની અંદર આપણે એક બિલિરુબિન જોયું, પછી એની અંદર આવશે ટ્રાન્સએમિનેઝ અથવા તો એમિનો ટ્રાન્સફરેઝ, અને પછી આવે છે આલ્કલાઇન ફોસ્ફેટેઝ, એના પછી ગામા ગ્લુટામાઇલ ટ્રાન્સપેપ્ટિડેઝ, એના સિવાય 5 ન્યુક્લિયોટિડેઝ, પછી આવે છે LDH એટલે કે લેક્ટેટ ડિહાઇડ્રોજિનેઝ અથવા તો આઇસોસાઇટ્રેટ ડિહાઇડ્રોજિનેઝ આવે છે, અને બાકી બીજા એન્ઝાઇમ્સનું કોમ્બિનેશન્સ જોયું. સો આ રીતે આ પર્ટિક્યુલર આપણે એન્ઝાઇમ રિલેટેડ વાત કરી કે ભાઈ લીવર ફંક્શન ટેસ્ટની અંદર એન્ઝાઇમ્સ કયા ટેસ્ટ કરી શકાય, અને એ ટેસ્ટ કર્યા પછી એમાં કયો એન્ઝાઇમ શું સજેસ્ટ કરી શકે છે એ વસ્તુની જોયું. હવે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે જોન્ડિસ જોઈશું. ઓકે, ટિલ દેન કોઈ ક્વેશ્ચન કોઈ ક્વેરી હોય તો પ્લીઝ રાઇટ મી ઇન ધ કોમેન્ટ સેક્શન બિલો. ટિલ દેન બાય બાય.